હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ સુપર સહેલિયા. હું નીપા મિસ્ત્રી આજે તમને તુરિયાનું શાક બનાવતા શીખવાડીશ અને એ પણ એકદમ અલગ રીતથી. તો એના માટે મેં અહીંયા એક લોયામાં લગભગ 4 થી 5 ચમચી જેટલું તેલ લીધું છે અને તેલ ગરમ થાય ત્યારબાદ આપણે એની અંદર ઉમેરવાનું રહેશે જીરો. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેર્યું છે અને જીરું સરસ લાલ થાય ત્યાં સુધી આપણે એને સાંતળીશું. જીરું આપણું સરસ લાલ થઈ ગયું છે તો હવે આપણે એની અંદર 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. ત્યારબાદ મારી પાસે અહીંયા આદું, મરચાં, લસણ, હળદર અને સૂકું લાલ મરચું પાવડરની મેં અહીંયા ખલદસ્તામાં વાટીને પેસ્ટ બનાવી દીધી છે. તેને પણ આપણે ઉમેરી લેવાની છે, પરંતુ એ પહેલાં આપણે ગેસની ફ્લેમને થોડી ધીમી કરી દેવાની છે. ગેસની ફ્લેમ ધીમી કર્યા બાદ જ આપણે આ પેસ્ટ ઉમેરવાની રહેશે, જેથી કરીને મસાલો બળી ન જાય અને સરસ સંતળાઈ જાય. લગભગ 1 થી 1.5 મિનિટ જેટલું આપણે આ પેસ્ટને સાંતળીશું. ત્યારબાદ મારી પાસે 250 ગ્રામ તુરિયા હતા, એને મેં છોલી અને કાપી લીધા છે. તેને ઉમેરી લઈશું. અને આપણે કોઈ પણ સબ્જી બનાવીએ એટલે સ્વાદ પ્રમાણે મીઠું તો ઉમેરવાનું જ રહેશે, એટલે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈએ અને દરેક વસ્તુને સરસ હલાવી લેવાનું, જેથી કરીને મસાલાનું કોટિંગ સરસ તુરિયા ઉપર થઈ જશે અને સરસ બ્લેન્ડ થઈ જશે. બધું સરસ મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, તમને અમારી રેસિપી ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. અને વિડીયોને લાસ્ટ સુધી જોજો, કેમ કે હું એક એવું ઇન્ગ્રેડિયન્ટ એડ કરવાની છું કે જેનાથી શાકનો લુક અને ટેસ્ટ બંને બદલાઈ જશે અને ખૂબ જ એન્હેન્સ થશે શાકનો ટેસ્ટ. હવે આપણે ઢાંકીને લગભગ 7 મિનિટ થવા દઈશું. 7 મિનિટ થયા બાદ તમે જોઈ શકો છો કે આપણું શાક સરસ ચડી ગયું છે અને સરસ પાણી પણ છૂટું પડી ગયું છે, રસો પણ સરસ આવી ગયો છે. આપણે બિલકુલ શાકમાં પાણી ઉમેર્યું નથી, છતાં પણ સરસ મજાનો આપણો રસો થઈ ગયો છે રેડી. કેમ કે તુરિયામાં ખૂબ જ પ્રમાણમાં પાણી રહેલું હોય છે, એટલે આપણે જ્યારે પણ તુરિયાનું શાક બનાવીએ ત્યારે આપણે એમાં પાણીનો ઉમેરો નથી કરવાનો, એમ જ આપણે તેલમાં જ થવા દઈશું તો પાણી સરસ છૂટી જશે. સ્વાદ પ્રમાણે ધાણા જીરું અને અહીંયા ઉમેરવાનું છે દહીં. દહીંથી એકદમ સરસ ટેસ્ટ બદલાઈ જશે અને એનો લુક પણ ખૂબ જ સરસ આવશે. ધાણા જીરું અહીંયા 1 ચમચી જેટલું મેં ઉમેર્યું છે અને 2 ચમચી દહીં ઉમેર્યું છે. એને સરસ મિક્સ કરી લેવાનું છે. દહીં ઉમેર્યા બાદ આપણે શાકને એકદમ ધીમા તાપે થવા દેવાનું છે અને કોન્સ્ટન્ટલી થોડીવાર આ રીતે હલાવતા રહેવાનું છે, જેથી કરીને દહીં ફાટી ન જાય. અને લગભગ આપણે 1 થી 1.5 મિનિટ સુધી ગેસ ઉપર ધીમા તાપે શાકને થવા દઈશું. 1 થી 1.5 મિનિટ બાદ આપણે એને ગાર્નિશ કરીશું કોથમીરથી અને બાજરીના રોટલા, ભાખરી, રોટલી સાથે એને સર્વ કરશું. અમારા ઘરમાં આ શાક બધાનું ખૂબ જ પ્રિય છે. તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરમાં પણ બધાને ખૂબ જ ભાવતું થઈ જશે. જે લોકો તુરિયા નહીં ખાતા હોય તે લોકો પણ હોશે તુરિયાનું શાક ખાવા લાગશે. તો keep watching our channel Super Sahelia and thank you for watching.